नमस्कार, विशेष रजूआत साथ हूँ छु दीपाली। कोरोना ना कहर वच्चे बाळकोनु शिक्षण अटवायेलू छे। शाळा संचालको नवा सत्रनी फी क्यांक वसूली रहा छे तो क्यांक ऑनलाइन शिक्षणना नामे वालीओना खिस्सा खंखेरी रहा छे। आ वच्चे NCERTએ एक नवी गाइडलाइन तैयार करी छे, जे मुजब शिक्षणनी पद्धति बदलाई रही छे। आ नवा नियमोने लईने वालीओ अने शाळा संचालको केटला तैयार छे अने शिक्षण विदનું पण आ विशे शुं मानवुं छे जाणीशुं। मारी विशेष रजूआत, केटलुं बदलाशे शिक्षण जगत। तो आपने जणावी दीए के NCERT द्वारा एक नवी गाइडलाइन जारी करवामां आवी छे, तेने लईने बाळकोनुं शिक्षण हवे आगामी समयमां कया रस्ते वळशे अने केवी रीते आपवामां आवशे तेना उपर आ समग्र गाइडलाइनमां बात करवामां आवी छे। शाळामां क्लासना समयमां घटाडो करवानी विचारणा छे, तो वर्तमान परिस्थितिने लईने HRD मंत्रालयने शिक्षकों अने वालीओ द्वारा केटलीक भलामणो करवामां आवी छे। अभ्यासक्रम अने सूचनात्मक जे कलाको छे तेमां घटाडो करवामां आवशे। जे शाळाओ खोलवानी वात छे अत्यार सुधी, तो अत्यारे तो 15 ऑगस्ट सुधी शाळाओ न खोलवानो निर्णय करवामां आव्यो छे, परंतु त्यार बाद शिक्षण व्यवस्था केवी रीते पूर्ववत करवी तेना उपर NCERT द्वारा एक गाइडलाइन जारी करवामां आवी, एक ड्राफ्ट तैयार करवामां आव्यो छे। एक मार्गदर्शिका केन्द्र सरकारने मोकलवामां आवी छे। आगामी शैक्षणिक वर्षमां अभ्यासक्रममां घटाडो थई शके छे। आ साथे ऑड ઇવન पद्धतिथी बाळकोने बोलाववामां आवे तेवी शक्यताओ छे। बे अलग अलग क्लास शरू थई शके छे अने बने शिफ्टमां 10 मिनिटनो समयगाळो पण राखवामां आवे, कि जेथी बाळको वच्चे तो बाळकोना शिक्षण ने लईने वालीओ अने शिक्षणो शिक्षकोमां पण चिंता छे, परंतु बाळकोने शिक्षण आखरे केवी रीते पूरू पाडवू तेना उपर विचारणाओ चाली रही छे। नवी जे मार्गदर्शिका जारी थई छे तेने लईने वालीओनुं शुं मानवुं छे, शिक्षणविद शुं कही रह्या छे, अने जो आ गाइडलाइनने लागू करवामां आवे तो शाळा संचालકો કેટલા તૈયાર છે, આ તમામ સવાલો ઉપર અમારી સાથે ચર્ચા કરવા અત્યારે જોડાયા છે સ્ટુડિયોથી વાલી મંડળના કન્વીનર શ્રી ધર્મેશભાઈ પટેલ, અને આ સાથે એક શિક્ષણવિદ ભગવાનભાઈ અમીન પણ અમારી સાથે જોડાયેલા છે। ધર્મેશભાઈ, સૌપ્રથમ આપને પૂછવા માંગીશ, માર્ગદર્શિકા જે જારી કરવામાં આવી છે તેને લઈને એક વાલી તરીકે, કારણ કે બાળકોની પહેલી જવાબદારી વાલીની હોય છે, તો વાલી મંડળ આ માર્ગદર્શિકાને કેવી રીતે લઈ રહ્યું છે? જો અત્યારે હાલ જે કોવિડની પરિસ્થિતિ છે અને આંક વધતો જાય છે દિવસે ને દિવસે, એ પ્રમાણે તો દરેક સામાન્ય માણસ એની ગંભીરતા સમજે છે, અને નાના બાળકોને સ્કૂલમાં મોકલવું એ અત્યારે બિલકુલ ભયંકર પરિસ્થિતિનું નિર્માણ કર્યા બરાબર છે। એટલે NCERTની ગાઈડલાઈન અમે વાંચી છે, એમાં જે ધોરણ 10, 11 અને 12 જે મોટી ઉંમરના સ્ટુડન્ટ છે એ શરૂઆત ત્યાંથી એ લોકોએ કરી છે, કે પહેલું અઠવાડિયું 12મા ધોરણના જે વિદ્યાર્થી છે એને પછી એ રીતે નીચે ઉતરતા ઉતરતા 10માના પછી 9માના પછી 8માના પછી છેલ્લે નર્સરીનું વાલીઓની સહમતિથી ચાલુ કરવાની એક એક અઠવાડિયાની એ ગાઈડલાઈન બનાવી છે। એમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે જો શક્ય હોય તો તમે ખુલ્લા ગ્રાઉન્ડમાં એ બાળકોને ભણાવો। એટલે આ બધી ગાઈડલાઈન ઠીક છે, વાંચવામાં સારી લાગે, પરંતુ મૂળ પ્રેક્ટિકલ વસ્તુનો છે કે જ્યારે તમે આ વસ્તુને પ્રેક્ટિકલી ઇમ્પ્લિમેન્ટ કરવા જાઓ ત્યારે વાલી મંડળને નથી લાગતું કે આ પ્રેક્ટિકલી પોસિબલ છે, કારણ કે એક તો નાના છોકરા છે, ખાસ કરીને પ્રાઇમરીની વાત કરીએ 1 થી 8 ધોરણ, તો એ લોકો વચ્ચે સોશિયલ ડિસ્ટન્સ મેન્ટેન કરાવવું, નાના ભૂલકાઓ, આમે ઘરમાં બે બાળક હોય તો આપણને રાખતા આંખે પાણી આવી જાય છે, તો એવી પરિસ્થિતિમાં જ્યારે 30-30, 40-40 છોકરા એક જ ક્લાસમાં બેઠા હોય તો એ લોકોને કઈ રીતે સમજાવવા કે એ લોકો એકબીજાની વસ્તુ શેર ના કરે, એકબીજાની પેન્સિલ ના લે, એકબીજાને ટચ ના કરે, એટલે બિલકુલ મુશ્કેલ છે। એટલે અમે વાલી મંડળ તરીકે જે 1 થી 8 ધોરણની જે પ્રાઇમરી છે એના માટે તો બિલકુલ આશ્વસ્ત નથી કે આ ગાઈડલાઈનનો કોઈ પણ રીતે અમલ સ્કૂલોમાં નહીં થાય। અહીંયા બીજો એક પ્રશ્ન એ બી મને થાય છે કે આપણે ભણવાની વસ્તુ માત્ર અને માત્ર પુસ્તક, સ્કૂલ અને ક્લાસરૂમ આટલા પૂરતી જ મર્યાદિત આજ દિન સુધી કરી રાખી છે? જો અત્યારે હાલ આપણી પાસે સમય છે કે આપણે ઘરે બેઠા શિક્ષણનો પણ એક બહુ સારી રીતે અમલ કરવામાં આવે, એક નાવીન્યપૂર્ણ એક પ્રવૃત્તિમય શિક્ષણ કે એક્ટિવિટી બેઝ શિક્ષણ, તો એ અત્યારે નાના બાળકોને ખૂબ લાભ થાય એવું છે। આટલા મહિના આપણે ઘરે રહ્યા તો સરકારને અમારી વાલી મંડળથી વિનંતી છે કે તમે એવો કોઈ અભ્યાસક્રમ બનાવો
કે નાના બાળકો છે જે પ્રાઇમરી શિક્ષણ છે એના માટે કંઈ બહુ ક્લાસરૂમ નહીં અને બહુ શિક્ષકોની હાલ પૂરતી જરૂર નથી, તો ઘરે બેસીને પણ શા માટે કોઈ એવો અભ્યાસક્રમ તૈયાર ના થઈ શકે? અને સંચાલકોએ પણ આવું વિચારવું જોઈએ. પરંતુ અહીં સવાલ એ ચોક્કસ થાય કે અત્યારે ઓનલાઈન માધ્યમથી મોટાભાગના વિસ્તારોમાં બાળકોને શિક્ષણ પૂરું પાડવાની વ્યવસ્થા સ્કૂલ સંચાલકો કરી જ રહ્યા છે, પરંતુ આ વ્યવસ્થા ઓનલાઈન શિક્ષણ મેળવી શકે તે તમામ વાલી પાસે વ્યવસ્થા ન પણ હોય, ગામડાઓમાં જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં આ વ્યવસ્થા ન હોય, જેથી ત્યાંના બાળકો માટે શિક્ષણ મેળવવું એક સવાલ છે. શિક્ષણવિદ આપણી સાથે જોડાયેલા છે. ભગવતભાઈ, આપની પાસે આવવા માંગીશ, આપ આ માર્ગદર્શિકાને કેવી રીતે લઈ રહ્યા છો? અને સૌથી મોટો સવાલ અહીં એ ઊભો થઈ રહ્યો છે કે જ્યારે લોકડાઉન અને કર્ફ્યુ વચ્ચે જે બાબતો પુખ્ત વયના લોકોને નથી સમજાવી શકાઈ કે સોશિયલ ડિસ્ટન્સ જાળવો, વસ્તુઓ શેર ન કરો, આ બાળકોને કેવી રીતે સમજાવી શકાશે? જો આવા અત્યારે જે કોરોના વાયરસની પરિસ્થિતિ છે દિવસે દિવસે બગડતી જાય છે, વધતી જાય છે. લોકડાઉન ખુલી ગયું, લોકડાઉન ગયું પણ કોરોના વાયરસ ગયો નથી. એટલે શિક્ષણ માટેની જે બી ગાઈડલાઇન સરકાર કરે એમાં ખૂબ વિચારી સમજી અનેક તજજ્ઞો સાથે ચર્ચા વિચારણા કરી અને પછી આગળ વધવું જોઈએ. NCERTની ગાઈડલાઇન પ્રમાણે જે 12મા ધોરણથી સ્ટાર્ટ કરીને ધીમે ધીમે નીચે ઉતરતા આવવાની વાત કરે છે, પણ એવું પ્રેક્ટિકલી બહુ અઘરી પડે એવી વસ્તુ છે. બીજી વાત છે કે ઓડ ઇવન કે ભાઈ 1-12 ધોરણ હોય તો તમે KG થી 5 ધોરણ સુધીને તો ભૂલી જ જાઓ. હમણાં ઇવન ઓગસ્ટ 15 સુધી સ્કૂલો ખુલે તો પણ બીજા 15-20 દિવસ પ્રાઇમરીના નાના 1-5 ધોરણના વિદ્યાર્થીઓ માટે તો હમણાં થંભી જવા જેવું જ છે. કારણ કે એ લોકો કશું જ મેન્ટે એમની કોઈ અવેરનેસનો એમને ખ્યાલ ના હોય. માસ્ક રાખવા, માસ્ક પહેરી રાખવા, એકબીજાને અડવું નહીં, નાસ્તો કરતાં ભેગા ના થવું, રિસેસમાં કેવી રીતે ના ભેગા થવું, આ બધું એમને ગમણ્યું સમજાવવા છતાં એ લોકો સમજી નહીં શકે. એટલે એ વસ્તુ તો હમણાં ભૂલી જવી પડે. મોટા છોકરાઓ માટે વિચારણા કરી શકાય કે ભાઈ 9-12 ધોરણના વિદ્યાર્થીઓ માટે ઓડ ઇવન સિસ્ટમથી ઇવન જુલાઈ મહિનો રાહ જોયા પછી એમના માટે વિચારી શકાય કે ઓડ ઇવન સિસ્ટમથી અમને બોલાવાય. હાલ લગભગ દરેક સ્કૂલો ઓનલાઈન શિક્ષણ આપી રહી છે, પણ ઓનલાઈનમાં પણ આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો બહુ અભાવ છે. નેટ નથી, નેટની કનેક્ટિવિટી નથી, સ્લો ચાલતું હોય નેટ. દરેક ગામડાના વિદ્યાર્થીઓને ધ્યાનમાં રાખીએ તો દરેક મા બાપ પાસે સ્માર્ટફોન ના હોય. આ બધી સમસ્યાઓ તો છે જ, પણ છતાંય હવે કોરોના વાયરસ છે જ અને એની કોઈ વેક્સિન શોધાઈ નથી ત્યાં સુધી. આપણે જેમ આપણે મોટાઓ અત્યારે લોકડાઉન ખુલ્યું ને કામ ધંધે બધા વળગી ગયા છે, બજારોમાં રોડ ઉપર ભીડભાડ દેખાય છે, એવી ધીમે ધીમે વિચારી અને સ્કૂલોની પણ ખોલવા તરફ આપણે વિચારવું પડે. અત્યારે હાલ આપણી સાથે એક શાળા સંચાલક અંજલિ ક્વાત્રા પણ જોડાયેલા છે, તેમની સાથે સીધા જોડાઈએ. અંજલિજી, કિતના પોસિબલ હૈ સ્કૂલ મેનેજમેન્ટ કિતના રેડી ઇસ ડ્રાફ્ટ કો લેકે? ગુડ આફ્ટરનૂન એવરીબડી. યે જો અભી લોકડાઉન હુઆ હૈ, અભી ઇટ્સ વેરી પ્રી મેચ્યોર ટુ સે એવરીથિંગ અબાઉટ ઇટ, ક્યુંકિ અભી રેડી તો કોઈ ભી જી સબ કુછ હો રહા હૈ. બટ વન્સ ધ ગાઈડલાઇન્સ કમ કે હમે સ્કૂલ ખોલના હૈ તો ડેફિનેટલી ઇસકે વેઝ ઓર મીન્સ તો નિકાલને પડેંગે. કબ તક હમ એસે ઇસકે સાથ રહેંગે? જબ હમે વેઝ એન્ડ મીન્સ નિકાલને હોંગે તો ઉસમે હમને જો યે સોચા હૈ કે હમારે સ્કૂલ મે અગર હમારે પાસ 40 કી સ્ટ્રેન્થ હૈ તો 20 બચ્ચો કી સ્ટ્રેન્થ કે સાથ સ્કૂલ ખોલેંગે ઓર ઇવન આઉટ તરીકે સે કરેંગે. સેમ વે જો હૈ બસીસ કે સાથ ભી હોગા. ઇનિશિયલી મેરા હમારા જો હૈ વો યે હૈ કે અભી 9 સે લેકે 12 તક પહેલે કરના ચાહીએ, યે સક્સેસફુલ હો તબ હમ નીચે જાયે છોટી ક્લાસીસ કે બારે મે. અભી તો છોટી ક્લાસીસ કે બારે મે સોચના થોડા ડિફિકલ્ટ રહેગા. જી અંજલિજી, બચ્ચે અપની મસ્તી મે રહેતે હૈ, સ્કૂલ મે ખેલતે હૈ, દોડતે હૈ, અપના ટિફિન શેર કરતે હૈ, સ્ટેશનરી શેર કરતે હૈ, ગાઈડલાઇન હૈ કે યે સબ શેર ન કરે, કમ્પલસરી માસ્ક પહેરે. યે સબ બાબતે બાતે હમ બડે કો બડો કો નહીં સિખા પાએ હૈ, ઉનકો નહીં સમજા પાએ, બચ્ચો કો કૈસે સમજાયેંગે? મુજે કભી કભી એસે લગતા હૈ શાયદ બચ્ચે જલ્દી સમજ જાયેંગે, બડે તો સમજદારી સે ભી સમજદારી નહીં કરતે. જી અગર આપ બચ્ચો કો ઇસકે પ્રોઝ એન્ડ કોન્સ બતાઓગે તો ગ્રેજ્યુઅલી આપકો યે બચ્ચો કો કહીં ના કહીં યે સિખાના તો પડેગા હી. ઓર જબ ટીચર સમજાતી હૈ તો કહીં ના કહીં બચ્ચો કો જલ્દી સમજ મે આતા હૈ. પેરેન્ટ્સ કો લાઇટલી લેતે હૈ બચ્ચે, બટ અગર અભી હમ જબ ઓનલાઈન ક્લાસીસ કર રહે હૈ, હમારી કબ સે ઓનલાઈન ક્લાસીસ ચલ રહી હૈ, બચ્ચે બહોત ઇતના સ્કૂલ મિસ કર રહે હૈ બચ્ચે, બટ અભી એડવાઇઝેબલ તો નહીં હૈ સ્કૂલ કો સ્ટાર્ટ કરના. બટ જબી ભી સ્ટાર્ટ કરેંગે 2 મહિને બાદ 3 મહિને બાદ ઇસકે રપાકશન્સ તો આને હી વાલે હૈ.
बट हमें इसको इसको मेंटली, बच्चों को मेंटली प्रिपेयर कहीं ना कहीं तो करना पड़ेगा। अगर एंटीडोट जब तक नहीं आएगा, क्या हम तब तक स्कूल नहीं खुलेंगे? अगर एक साल तक नहीं आए या जो भी इसके वो है, क्या तब तक स्कूल्स बंद रहेंगे? जी चौकस, कहीं ना कहीं हमें इसकी लाइन ड्रॉ करके अगर केसेस कम, जी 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 अंजलि जी, अगर अगर कहीं ना कहीं हमें इसके इसके बारे में सोचना हो तो हमें इसको, जैसे अभी बोला जा रहा है एचआरडी मिनिस्ट्री की तरफ से भी आया है कि 15 अगस्त से कोशिश कर रहे हैं, तो ये हमें कॉलेजेस से स्टार्ट करना चाहिए, पहले वहां का प्रोसेस हमें देखना चाहिए। बट इनिशियल क्लासेस किंडरगार्टन और 1 to 5 तो अभी रिस्ट्रिक्ट करना ही चाहिए। जी चौक्स भगवत जी, आपनु शू मानवु छे कि शिक्षणविद तरीके आप आ जिन मार्गदर्शिकाना नियमो छे तेमां केटला नियमो साथे आप सहमत छो अने कया नियमोमां आप इच्छो के अहीं बदलाव थवो जोईए अने आ नवा नियमोने एड थवा जोईए? હવે એવું છે કે આમાં નાના છોકરાઓને, જેમ મેં પહેલાં પણ કહ્યું કે KG થી 5 ધોરણ સુધીના વિદ્યાર્થીઓને તો હમણાં ટચ કરવાની જરૂર નથી। જો કદાચ ઓગસ્ટ મહિનાથી સ્કૂલો ખોલવાનું વિચારણા ચાલતી હોય, સરકાર વિચારતી હોય, તો 8 ધોરણથી ચાલુ કરાય 12મા ધોરણ સુધી। પણ ઓડ ઇવન એટલે એક એક ક્લાસમાં સપોઝ 50 કે 60ની સંખ્યા હોય તો અડધા છોકરાઓને આજે બોલાવાય, અડધાને કાલે બોલાવાય, ટૂંકમાં 6 દિવસમાં 3-3 દિવસ 2 વાર ભણાવવું પડે। આ બધું અઘરું કામ છે, છતાં પ્રેક્ટિકલી જે 2-3 મહિના 1.5 મહિના પછી હજી ઓગસ્ટમાં વાત થતી હોય તો ઓગસ્ટમાં આ ખોલે ત્યારે આ રીતે સિસ્ટમ ગોઠવી શકાય કે મોટા છોકરાઓને દરેકને ક્લાસનો અડધો ક્લાસ આજે, અડધો ક્લાસ કાજે કાલે બોલાવાય, એ રીતે કરી અને શિક્ષણ કાર્ય ચાલુ કરવું પડે। ઓનલાઈન અત્યારે જે ચાલે છે, પણ ઓનલાઈનમાં ઘણા બધી ગરબડો છે અને ઘણાને પ્રોબ્લેમ ગામડા લેવલમાં બહુ થઈ રહ્યા છે। બીજું કે શિક્ષણની ઇફેક્ટ જે છે ને મેડમ, એ ક્લાસરૂમમાં આવે એવી ઘેર બેઠા ઓનલાઈન મોબાઈલના સ્ક્રીન પર એ ઇફેક્ટ ના આવે। બ્લેકબોર્ડ ઉપર ટીચર લખે, સ્ટુડન્ટ્સની આઈ કોન્ટેક્ટ થાય, વિદ્યાર્થી સામે ક્વેશ્ચન કરે, ટીચર્સ શિક્ષણ સિવાયના એક્ઝામ્પલ આપીને જે સમજાવી શકે ક્લાસરૂમમાં, એ વસ્તુ ઓનલાઈન ઉપર શક્ય બને નહીં અને એ ઇફેક્ટ ના આવે। હું એક્ઝામ્પલ આપું તમને કે આપણે ટીવી પર પિક્ચર જોઈએ છીએ, પણ અને પિક્ચર ગમ્યું તો આપણે મલ્ટીપ્લેક્સમાં જોવા જઈએ, કારણ કે પિક્ચરની જે ઇફેક્ટ છે એ મલ્ટીપ્લેક્સમાં આવે છે। ઘેર ભગવાનના ફોટાને પગે લાગીએ, પણ છતાં મંદિરમાં જઈએ અને જે આધ્યાત્મિક ઇફેક્ટ મળે છે એ ઇફેક્ટ ક્લાસરૂમમાં આવે। પણ આ બધામાં હજુ એટલી ઉતાવળ કરાય એવી નથી। ઇઝરાયલમાં વચ્ચે ટીવીમાં જોયું કે સ્કૂલ ખોલી અને 3-4 દિવસમાં સ્કૂલ બંધ કરી દેવી પડે, કે ઘણા બધા બાળકો સંક્રમિત થઈ ગયા। એટલે હજી 1-1.5 મહિનો, જુલાઈ મહિનો ખાસ કરીને તો જુઓ કે ભારતમાં અને ખાસ કરીને આપણા ગુજરાતમાં શું પરિસ્થિતિ કોરોનાની થઈ રહી છે, કેટલા કેસો વધી રહ્યા છે, કઈ રીતે ચાલી રહ્યું છે, પછી કંઈક આગળ વિચારાય, ફરી આની ચર્ચા વિચારણા થાય, એ વગર ઉતાવળ કરાય નહીં હજી, એવું મારું કહેવું છે। જી ચોક્કસ ભગતભાઈ, આપની આ વાત ઉપરથી એક સવાલ એ પણ પૂછવા માંગીશ કે અત્યારે માર્ગદર્શિકામાં એવી વાત છે કે ઓડ ઇવન પદ્ધતિથી ક્લાસ ચાલુ કરી શકાય છે, સવાર અને સાંજના અલગ અલગ ક્લાસ કરી શકાય છે, પરંતુ આ તમામની વચ્ચે એક તરફ એક બુમરાળ તો છે જ કે શિક્ષકોની ઘટ છે। જો અલગ અલગ ક્લાસ ચાલુ કરાશે કે ઓડ ઇવન ચાલુ કરાશે તો આ બર્ડન વધી જશે, અને શું આ બર્ડનને પહોંચી શકાશે? ના, બિલકુલ ના થઈ શકે, કારણ કે ઘણા બધા તમે ગામડાની સ્કૂલોમાં જુઓ તો શિક્ષકો શહેર વિસ્તાર કે ટાઉનમાંથી અપડાઉન કરતા હોય છે। હવે એ શિક્ષક સવારે જાય, પાછો ફરી સ્કૂલમાં ફરી સાંજે જાય કે બપોરે જાય, એ શક્ય ના બને। ઇવન શહેરની સ્કૂલોમાં પણ ટીચર સવારની સ્કૂલ હોય તો સવારના એના ટાઈમે જાય, બપોરની જ્યાં સ્કૂલ હોય ત્યાં બપોરે જાય, એક વખત ટીચર જઈ શકે, 2 વાર ટીચરને બોલાવવા, 2 વાર સ્ટુડન્ટ્સને બોલાવવા, એ કેમનું પ્રેક્ટિકલી પોસિબલ ના થાય। ઇવન સ્કૂલ વાન, બસ વાન હોય, બસની સર્વિસ હોય, તો પેરેન્ટ્સ ઉપર એ બધો બર્ડન પણ વધી જાય અને અઘરું થઈ જાય, પ્રેક્ટિકલી આ પોસિબલ ના થાય, 2 વાર 2 પાળીમાં કરવું શક્ય ના લાગે। જી ચોક્કસ ધર્મેશભાઈ, તમામ વ્યવસ્થાઓ વિચારવામાં આવી રહી છે, બાળકોને શિક્ષણ પૂરું પાડવું એ પણ જરૂરી છે, કારણ કે શિક્ષણને અવગણી ન શકાય, પરંતુ જ્યારે બાળકના જીવ ઉપર જોખમનો સવાલ હોય ત્યારે આ તમામ વ્યવસ્થાઓ કેટલી યોગ્ય છે? કેમકે વડાપ્રધાને જ પહેલાં કહ્યું હતું કે જાન હૈ તો જહાન હૈ, એટલે અહીં તો એવું પણ કહી શકાય કે જાન હૈ તો શિક્ષણ હૈ। હા, નહીં, એકદમ બિલકુલ સાચી વાત છે કે બાળકો માનો કે 6 મહિના ના ભણે તો એમાં શું બગડી જવાનું છે, એમાં કશો ફરક નથી પડી જવાનો, પરંતુ જો બાળકને સંક્રમણ થયું અને જો એના એ પરિવાર ઉપર શું વીતશે ને, એ વિચાર કરવાની જરૂર છે। અત્યારે એ 6 મહિના નહીં ભણે તો કશો જ ફરક નથી પડી જવાનો,
અને વાલી તરીકે અમે તો બધા વાલીઓ સાથે સંપર્કમાં છીએ. વાલી તો એવું જ કહે છે કે ગમે એવી ગાઈડલાઈન આવે પણ પોતાને જ્યાં સુધી વિશ્વાસ નહીં આવે ત્યાં સુધી અમે તો અમારા બાળકોને મૂકવાના નથી જ. હા, સંચાલકો પોતે જો આ ઓનલાઈન શિક્ષણ એમને ચાલુ કરેલું એ બિલકુલ અસફળ છે અને એ માત્ર એક અમે કંઈક કર્યું છે એવો એક વિશ્વાસ એમને પોતાને સંતોષ માટે કે ભાઈ ચલો અમે કંઈક કર્યું એના માટે એમણે ચાલુ કર્યું, પરંતુ એમાં સહેજ બી સફળતા નથી. એ બાને ઘણી સ્કૂલોએ ફી માગી કે ભાઈ અમે તમને ભણાવીએ છીએ એટલા માટે તમે અમને ફી આપો. એટલે કહેવાનો મતલબ કે ફક્ત ફી લેવા માટે અમે શિક્ષણ ચાલુ કર્યું છે એટલે તમે ફી આપો, આના માટે તો આ પ્રયત્નો નથી નથી થઈ રહ્યા ને, કે ગમે એમ કરીને વાલી પાસેથી રૂપિયા માગવાના આ બધા શું છે કે આ બધા પ્રયત્નો બી હોઈ શકે છે એ માટે પણ આપણે વિચારવું જોઈએ. બીજી એક વસ્તુ અમને વાલી મંડળ તરીકે રજૂઆત કરવાની મન થાય છે સરકારને. માનો કે કોઈ વાલી એમ કહે છે કે મારે મારા બાળકને આખું વર્ષ સ્કૂલે જ્યાં સુધી કોવિડ છે ત્યાં સુધી નથી મોકલવો, તો એ વાલી પોતે ઘરે ભણાવી લેશે, તો એ વાલીને એવી સુવિધા આપે કે જે વાલીને આખું વર્ષ સ્કૂલે ના જવું હોય એ ફક્ત પરીક્ષાના બે ચાર દિવસો, અને એમાં પણ આપણે તો અહીંયા એવો નિયમ છે કે પ્રાઇમરીમાં તો પ્રમોશન જ આપવાનું છે, નપાસ કરવાની સત્તા છે નહીં, તો પછી સરકારે જાહેરાત કરવી જોઈએ કે જે પ્રાઇમરી શિક્ષણ છે એમાં તમે સ્કૂલે જાઓ ના જાઓ આ વર્ષ દરમિયાન તો તમને આગળ પ્રમોશન આપવાનું જ છે. બીજા ધોરણનું બાળક છે એ ત્રીજા ધોરણમાં આવતા વર્ષે આવી જ જશે, તો ઘણા બધા વાલીઓ પોતે એ રીતે આશ્વસ્ત થઈ જશે. અને જે ભણવાની વાત છે તો એના માટે ઘરે શિક્ષણ પણ વાલી પોતે પ્રયત્ન કરશે, એની બુક્સ છે જલ્દીથી વિતરણ કરી દે વાલીઓમાં. એટલે એક જ સમાન આ વખતે એવી વાત થઈ છે કે આખા ગુજરાતનો કોઈ પણ બોર્ડ હોય તો પુસ્તકો એનસીઆરટીના સેમ જ પુસ્તક છે. ચોક્કસ ધર્મેશભાઈ, પરંતુ દરેક વાલી પોતાના બાળકને તેનું અભ્યાસ પૂરો કરાવી શકે તેટલો સક્ષમ નથી હોતો. નથી, પણ એનો મતલબ એ વાત સાચી કે દરેક અમુક જે મા બાપ છે ના કરી શકે, પરંતુ એના માટે માસ પ્રમોશન છે, કોઈ ના ભણી શકે તો કંઈ વાંધો નહીં, આવતા વર્ષે થોડી વધારે મહેનત કરી લેશે. બાળકની જિંદગી સાથે છેડછાડ કરીને, એના જીવ સાથે છેડછાડ કરીને આપણે શિક્ષણનું આટલું બધું મહત્વ રાખીએ એ તદ્દન અયોગ્ય બાબત છે. વાલી મંડળ આની સાથે સહેજ પણ સહમત નથી. આપણે ઇઝરાયલનો કિસ્સો પણ જોયો છે કે જો એક સાથે 250 બાળકોને સંક્રમણ થાય, આપણા દેશમાં તો કરોડો બાળકો છે, તો એ બધા બાળકોની જવાબદારી કોની છે? જી ચોક્કસ, એટલે કહી શકાય કે બાળકોનું શિક્ષણ જરૂરી છે પરંતુ મહત્વની બાબત તેમની સાવચેતી અને તેમની સલામતી છે. ત્યારે આ બંને બાબતોને જોતા શું વચ્ચે વચલો કોઈ નક્કર રસ્તો નીકળી શકે છે કે નહીં, તેના ઉપર આગળ ચર્ચા કરીશું. હાલ રોકાઈએ એક બ્રેક માટે. તો સવાલ કોરોનાના કહેર વચ્ચે બાળકોના શિક્ષણનો છે, વાલીઓ ચિંતિત છે, સરકાર પ્રયત્નશીલ છે. ત્યારે ભગવતભાઈ આપની પાસે આવવા માંગીએ છીએ. અગાઉ ધર્મેશભાઈએ જે પ્રકારે વાત કરી કે 6 મહિના કે 1 વર્ષ જો બાળકને શિક્ષણ ન આપવામાં આવે તો શું બગડી જાય, શું એ પોસિબલ છે 1 વર્ષ બાળકનું શિક્ષણ ડ્રોપ થઈ શકે? આમાં શિક્ષણમાં માસ પ્રમોશનની મુરબી ધર્મેશભાઈએ કહ્યું કે બાળકોને ના મોકલીએ અને વાલીઓ ફી બી શું કરવા આપે, તો શું 6 મહિના શિક્ષકોને પગાર બંધ કરી દેવો પડે સંચાલકોએ? એ પરિસ્થિતિ આવે, પગારનું શું થાય? બીજા જે ફિક્સ એક્સપેન્સ છે સ્કૂલોના એનું શું થાય? તમે ઘેર વિદ્યાર્થીઓને વાલીઓને કોઈ ફરજ નથી પાડવાનું, સરકારની બી ગાઈડલાઇન જ્યારે બી આવશે ત્યારે કોઈ ફરજ તો એમ જેમ બી. અત્યારે ધારો કે સપોઝ 3 મહિના પહેલાંની પરિસ્થિતિ જુઓ તો વિદ્યાર્થી ગેરહાજર રહેતા હોય તો કંઈ ફરજ નથી પાડતા. હા, 4-5 દિવસ અઠવાડિયું ગેરહાજર હોય તો એટલીસ્ટ ફોન કરે કે ભાઈ તમારો બાળક આવતો નથી ઘેર સ્કૂલે, પણ ફરજ નહોતા પાડતા. પણ જ્યાં ફીનો વાત આવશે કે ભાઈ વાલીઓ એ પ્રમાણે સ્કૂલે નહીં મોકલે માટે ફી નહીં ભરે, તો શિક્ષકોનું શું થશે? શિક્ષકોને છૂટા કરી દેવાના થાય, પગારો ના આપવાના થાય, સ્કૂલોનું બીજા ખર્ચાનું શું થાય? આ બધા પ્રશ્નો વિચારવા જેવા છે. પણ પગારની બાબત તો અત્યારે સવાલ ઉઠી જ રહ્યો છે, અનેક લોકોની રોજગારી છીનવાઈ છે, પરંતુ શિક્ષણ અને શિક્ષકોને પગાર આપવાની એક સવાલ ઊભો થાય અને ત્યાં બાળકોને સ્કૂલે મોકલવા યોગ્ય તો નથી. અત્યારે તો હજી 1.5 મહિનો તો રાહ જોવાની, જુલાઈ તો આખો રાહ જોવી જ જોઈએ, જુલાઈમાં ઉતાવળ કરવાની જરૂર નથી. ઇવન ઓગસ્ટમાં સરકારની ગાઈડલાઈન આવે અને સ્કૂલોએ અને વાલીઓએ ફોલોઅપ લેવો પડે, તો હું તો એવી વાલીઓને વિનંતી કરું કે કદાચ જો મોકલવાની બી ઈચ્છા હોય તો હજી તમારી પાસે 1.5 મહિનાનો ટાઈમ છે. બાળકોને કોરોના વિશે A to Z સમજાવવું જોઈએ ઘરે. હું તો મારા ગ્રાન્ડ ચિલ્ડ્રનોને મેં બધી માહિતી આપી છે,
કે કોરોના કોને કહેવાય, વાયરસ કેવી રીતે થયો, શરીરના કયા અંગોમાં એની ઇફેક્ટ થાય છે, એની શું સાઈડ ઇફેક્ટ થાય, એનાથી બચવા આપણે કયા પ્રિકોશન્સ લેવા જોઈએ, આ બધું હું તો નાના બાળકો મારા ગ્રાન્ડ ચિલ્ડ્રન છે પણ હું સમજાવું છું. ઉપરાંત બાળકોની ઇમ્યુનિટી વધારવા પેરેન્ટ્સે અત્યારથી પ્રયત્ન કરી દેવો જોઈએ. એમને એક તો જંક ફૂડથી દૂર કરી દો, એમને સમજાવો કે હવે તમારે સારો હેલ્ધી ફૂડ ખાવું પડશે, એમની ઇમ્યુનિટી કઈ રીતે બૂસ્ટ થાય એના માટે અત્યારથી આજે નહીં તો 4 મહિને 2 મહિને 3 મહિને 6 મહિને બી બાળકોને આપણે સ્કૂલે તો મોકલીશું. 6 મહિના પછી કે જેમ 6 મહિના પછી બી મોકલશો પણ બાળકોની ઇમ્યુનિટી પાવરફુલ નહીં હોય તો કોરોના ક્યારે જવાનો છે, એની વેક્સિન ક્યારે શોધાવાની છે, ક્યારે મળવાની છે, આ બધું જ બધું હજુ અંધારામાં છે. એટલે બાળકો પ્રત્યે અત્યારથી થોડું ધ્યાન રાખો. અને બધા મા બાપ ફ્રી નહીં હોય કે જે ઘરે ભણાવી શકે, સર્વિસ કરતા પેરેન્ટ્સ હશે, એ લોકો શું કરશે અને કેમની ભણાવશે, એ બધા પ્રશ્નો છે. જી ભગતભાઈ, અત્યારે કમનસીબી કહી શકાય પરંતુ આપણા દેશમાં ઇમ્યુનિટી પાવરની વાત તો દૂર રહી, અત્યારે કુપોષણના શિકાર એવા બાળકોનો દર વધી રહ્યો છે, આ પણ એક ચિંતાનો મામલો છે. અંજલીજી, આપકે પાસ આના ચાહુંગી, એક માર્ગદર્શિકા મેં એક લાઈન એસી ભી હૈ કે ક્લાસરૂમ મેં બચ્ચો કો મત પઢાયા જાય, ખુલે મેદાન મેં પઢાયા જાય. ક્યા સારી સ્કૂલ કે લીએ યે પોસિબલ હૈ, ક્યુંકિ જ્યાદાતર સ્કૂલ કે પાસ તો ખુદ કા મેદાન ભી નહીં હૈ. नहीं, ये पॉसिबल तो प्रैक्टिकली पॉसिबल नहीं हो पाएगा. बारिश आएगी, धूप होगी, बच्चे वहां नहीं फंसेंगे, यहाँ फंसेंगे, वो प्रैक्टिकली पॉसिबल नहीं हो पाएगा. ये केवल एक ही ऑप्शन है कि आप जो है कम स्ट्रेंथ के साथ, 50% स्ट्रेंथ के साथ, इवन ऑड के साथ आप स्कूल चलाओ, वही पॉसिबल है. और अभी लोअर क्लासेस के लिए तो ऑनलाइन क्लासेस बेस्ट चल रही हैं, बच्चे एंजॉय भी कर रहे हैं. अगर हाँ, आज हम अपनी ही बात करें, ट्यूलिप स्कूल के पास 1000 वीडियोस से ऊपर हमने बच्चों के लिए दिए हुए हैं. इट्स ऑलमोस्ट 2 मंथ्स जो है हमारी क्लासेस चल रही है, ऑनलाइन चल रही है, बड़े बच्चों के लिए सब चीज. अगर आप चाहो तो वेज एंड मीन्स हर तरह से निकल सकते हैं. आज HRD मिनिस्टर ने बोला हुआ है टीवी के ऊपर बड़ी क्लासेस के लिए कंटिन्यूअसली चैनल्स चल रहे हैं जो 24 आवर्स चलते हैं, तो वहां से भी बच्चे सीख सकते हैं. ये आज अगर ये प्रॉब्लम आई है, वर्ल्ड वाइड आई है, तो इसका वर्ल्ड वाइड सॉल्यूशंस भी आएंगे. જી, એટલે ધર્મેશ ભાઈ કહી શકાય કે જે ચેનલ વાળી વાત છે તેમાં કદાચ બધા પ્રશ્નો સોલ્વ થઈ શકે છે. એ સારું છે, સરકારે જે ચેનલ ઉપર શિક્ષણ ચાલુ કર્યું છે એ સારું છે. એ સિવાય જે લોકો પાસે સ્માર્ટફોન અને એ બધી એપ્લિકેશનો ઉપલબ્ધ છે એ લોકો પણ જાતે ભણાઈ શકે છે, એટલે એ સારું છે. ટીવીનું શિક્ષણ છે એ ઓકે છે, એનો કોઈ વિરોધ નથી. પરંતુ ભાગવત ભાઈએ કહ્યું કે જો સ્કૂલો ચાલુ નહીં. આઈ વોન્ટ ટુ જસ્ટ ઇમ્પ્રટ. જી હા મેડમ, બતાવીએ. एक चीज और है मैम, इट्स नॉट दैट वे. आज हम अपना ऑनलाइन क्लासेस करा रहे हैं तो केवल एकेडमिक्स नहीं हो रहा है, बच्चों के साथ आर्ट एंड क्राफ्ट जा रहा है, म्यूजिक जा रहा है, डांस जा रहा है, योगा जा रहा है, पीटी जा रहा है. लेकिन मैम, ऑनलाइन जा रही है बच्चों के, और बच्चे उसको गांव में बिठाए हमारा देश. मैडम, ऑनलाइन आपने शुरू किया है ठीक है, लेकिन वो बहुत लिमिटेड है. उसमें आप 100% का रिजल्ट जैसे आप एक क्लास में जब पढ़ाते हैं तो सभी को पढ़ाते हैं, એટલે એ રીતે અગર હમ જોવાનો મતલબ છે કે એ તમારું જે પ્રયત્ન છે કદાચ 10-20% અગર આપ સીને ક્લાસીસ જહાં ગાંવ કે લિયે. જી, HRD मिनिस्ट्री ने दिया हुआ है ना, दीक्षा ऐप है और उसके बाद इतने सारे टीवी चैनल्स दिया हुआ है. खुद जो है HRD मिनिस्टर ने आके बोला है कि जो प्रिंसिपल्स के साथ उन्होंने कम्युनिकेशन किया है उसमें उन्होंने सब डिटेल्स दी है कि जो गांव में लोग हैं उनके लिए भी सारी सुविधा दी गई है. आज KVs है या नवोदय है, वो तो ग्राम के मतलब बहुत इंटीरियर्स में जाते हैं તો ભી વહા પે યે સારી ચીજે ચલ રહી હૈ, ક્લાસીસ હો રહી હૈ વહા પે. ટીવી નું બરોબર છે, ટીવી નું ઓકે છે, ટીવી ઉપલબ્ધ છે બધી જગ્યાએ. ટીવી તો સરકારે જે કર્યું સારું કામ કર્યું છે, પરંતુ કહેવાનો મતલબ કે એ લિમિટેડ પ્રયાસો છે. એનાથી જે આઈ કોન્ટેક્ટ વાળું જે ક્લાસરૂમ નું શિક્ષણ છે એની એક અલગ અસર હોય છે. ભાગવતભાઈ સાથે થોડી હું સહમત થઈશ એ બાબતે કે ધારો કે સ્કૂલ બંધ રહે તો શું કે પગાર નહીં આપવાના શિક્ષકોને? તો ભાગવતભાઈ એકદમ તમારી વાત સાથે સહમત છું, પરંતુ આ જે સંચાલકો છે, અમુક સંચાલકો એ દર 3 વર્ષે નવી નવી સ્કૂલો ખોલે છે તો એ નફો એ લોકોને આ ફીમાંથી જ મળે છે, તો શું એ લોકો 6 મહિના ધારો કે વાલી ફી નહીં આપે તો શું એ લોકોને કંઈ નુકસાન જવાનું છે?
જે સંચાલકો એવું કહેતા હોય કે ભાઈ મારે નુકસાન થયું છે તો એ સંચાલકો પોતાના હિસાબો છે, જે ફીનું કલેક્શન છે એ વાલી સામે પોતાના હિસાબો જાહેર કરે ટ્રસ્ટના, કે ભાઈ જુઓ તમે જે ફી આપી છે એનું ટોટલ આટલું છે અને અમે એના કરતાં વધારે પગાર આપ્યો છે, તો વાલીઓ સામેથી આપશે. પરંતુ હું માનું છું ત્યાં સુધી સંચાલકો એટલું કમાય છે કે એના કારણે એ લોકો 6 મહિના બંધ રાખે તો શિક્ષકોને પગાર આપવાની એમને કોઈ તકલીફ ના પડે, કોઈ તકલીફ નહીં પડે. અમુક જ સ્કૂલો એવી છે કે જે લોકો એકદમ માઇનોર ફી લે છે એમને ચોક્કસ તકલીફ પડી શકે, પણ વાલી મંડળ તરીકે અમે એવા વાલીને રિક્વેસ્ટ કરીએ છીએ કે જો તમારા સ્કૂલની ફી એકદમ ઓછી હોય, 1000 રૂપિયા જેવી સામાન્ય ફીમાં ભણતું હોય બાળક, તો તમારે સામેથી પગાર આપવા માટે સંચાલકને કહેવું જોઈએ કે અમે આપીશું. પરંતુ જે મોંઘી ફી લેતી શાળાઓ છે ને એ તો સક્ષમ જ છે, એ લોકો તો 1 વર્ષ સુધી પગાર આપે ને તો બી એ લોકોના બેલેન્સ શીટમાં કશો ફરક નથી પડી જવા. જી ભાગવતભાઈ. ધર્મેશભાઈ, હવે ફી બાબતની જે વાત કરીને આપે એમાં એવું છે કે ફી રેગ્યુલેટરી કમિટી અસ્તિત્વમાં આવી ત્યારે ફી કમિટી રેગ્યુલેટરીએ જ સ્કૂલોની ફી નક્કી કરેલી છે, અને એ વખતે સ્કૂલોની બેલેન્સ શીટો, છેલ્લા 3 વર્ષની બેલેન્સ શીટો દર વર્ષે ફી રેગ્યુલેટરી કમિટી પાસે આપવી પડે છે અને એ પ્રમાણે સ્કૂલોની ફી નક્કી કરી આપે છે. એટલે કેટલો નફો કરતા હશે એ તો સ્કૂલો જાણે, પણ 6-6 મહિના ફક્ત ફી વગર જ એકલો શિક્ષકોનો પગાર ચૂકવ્યા જ કરવો નહીં, પણ હું એની જ વાત કરું છું. એફઆરસીમાં એ જે ચોપડા એમણે રજૂ કર્યા છે ને એમાં જ એમનો નફો જોઈ લેવાનો, અને એ જ હું તો એફઆરસી, તમે કીધી એ જ વાત હું કરું છું કે એફઆરસીમાં જે સ્કૂલોનો નફો બહોળા પ્રમાણમાં છે ને એ સ્કૂલો પોતાની ફી માફી કરી દે, જેને નફો થયો છે અને જેને નફો નથી થયો એ સ્કૂલોને ફી આપવાનું. કે ધર્મેશભાઈ, અત્યારે આપણે મુદ્દો કદાચ બદલાઈ રહ્યો છે, કોરોના વચ્ચે શિક્ષણની વાત છે અને ફી ઉપર મામલો પહોંચી રહ્યો છે. ભાગવતભાઈ, અત્યારે આપણે છેલ્લે એ પૂછવા માંગીશ કે અત્યારે માર્ગદર્શિકા જાહેર થઈ ગઈ છે, તેના કેટલાક મુદ્દાઓનો વિરોધ થઈ રહ્યો છે. શિક્ષણવિદ તરીકે આપ શું માનો છો, ક્યાં સુધીમાં શિક્ષણ શરૂ થવું જોઈએ અને કયા નિયમો સાથે શરૂ થવું જોઈએ? જો હું સ્પષ્ટ રીતે મારું પોતાનું મંતવ્ય પૂછો તો એવું માનું કે હજી જુલાઈ મહિનો એટલે જૂના 15 દિવસ અને જુલાઈ તો આખો રાહ જોવી જ જોઈએ. કોઈ ઉતાવળ ધોરણ 11-12 જેવા મોટા વિદ્યાર્થીઓ માટે પણ ના કરાય, કારણ કે બાળક એ બાળક જ છે, એની મસ્તીમાં ક્યારે બી આ બધી અવેરનેસ પૂરેપૂરી પ્રિકોશન સાથે એ સ્કૂલમાં બિહેવ નહીં કરી શકે. બીજું કે પછી બી ચાલુ કરવાનું થાય તો પણ નાના વિદ્યાર્થીઓને તો ઓગસ્ટ મહિનો બી ડ્રોપ કરી દેવા પડે પ્રાઇમરીના વિદ્યાર્થીઓને, અને એ પછી જુલાઈમાં કેવા કેસો વધે છે, પરિસ્થિતિ કોરોનાની કેવી થાય છે, કેસો ઘટે છે, સ્ટેબલ થાય છે, વધે છે, આ બધી પરિસ્થિતિને જોયા પછી જ સરકારે કોઈ બી નિર્ણય કરી શકાય. નહીં તો શું થશે કે સ્કૂલો એકવાર ખોલવાનું કરી અને 1000 બાળકો સંક્રમિત થઈ જાય જો ઉતાવળ કરવામાં, તો બહુ મોટો પ્રશ્ન ઊભો થાય. એટલે ધીમે ધીમે વેટ એન્ડ વોચની પરિસ્થિતિ રાખી અને સરકારે આમાં કંઈક વિચાર કરવો જોઈએ. જી અંજલિજી, આપકે પાસ આના ચાહુંગી. નિષ્ણાત માનતે હૈ કે કોરોના કા કહેર ડિસેમ્બર યા જનવરી તક રહેગા, તબ તક સંક્રમણ રહેગા કહીં ના કહીં. ક્યા સાલ ડ્રોપ હો સકતા હૈ બચ્ચો કા? સ્કૂલ મેનેજમેન્ટ ક્યા માનતા હૈ? નહીં મેમ, અગર આપ મુજે इसके इसके क्या आप मेरे को बता रहे हैं कि क्या इसका वो है कि जनवरी तक सब नॉर्मल हो जाएगा? ये जब तक आज एचआईवी का एंटीडोट नहीं आया है, आज अगर कोरोना का एंटीडोट नहीं आता, इसका कोई ऑप्शन नहीं है आपके पास. जब तक आपके पास इसका कोई वैक्सीन नहीं आता, कोई इसका कोई सॉल्यूशन नहीं आता, ये इसी तरह से चलेगा. बट आज अगर हम ये बच्चों के लिए करें तो इसके ऑप्शंस केवल यही है कि इधर इट हैज टू गो ऑनलाइन, या तो ये ऑनलाइन में कराएं और या जब थोड़ा सा स्टेबल हो तो हम इसको बड़े बच्चों के लिए इवन ऑट 50% अटेंडेंस के साथ इसको खोले. एक ट्राई दे सकते हैं. अभी जैसे बोर्ड के एग्जाम्स वो सीबीएसई कंडक्ट कराने वाली है, उसमें भी उनकी गाइडलाइंस है कि सैनिटाइजर मास्क सबके साथ आना है. तो आज अगर हम बोले कि ये स्कूल्स को अब इंश्योर करना है कि आपका सैनिटाइज्ड है, आप आपके आपके बच्चे मास्क पहन के आ रहे हैं, पूरा प्रॉपर केयर आप ले रहे हो, तभी ये पॉसिबल है. अगर बोलो कि रेंडमली बच्चे आके चले जाएं पुराने जैसे, तो आज हमें उसके हिसाब से हमें अपनी मेंटालिटी चेंज करनी पड़ेगी. जी धर्मेश भाई, इवन टीचर, इवन द स्कूल मैनेजमेंट, इवन द पेरेंट्स. જી ધર્મેશભાઈ, હવે આપને છેલ્લે સવાલ પૂછવા માંગીશ કે વાલીની જવાબદારી પોતાના બાળક પ્રત્યેની સૌથી પહેલી જવાબદારી હોય છે. શિક્ષણ જરૂરી છે, સલામતી પણ જરૂરી છે.
કેવી રીતે બાળકને શિક્ષણ આપવા વાલી ઈચ્છે છે? જો જ્યારે આપણા દેશમાં કોરોનાની જે જેનો ગ્રાફ ઉપર ચડતો જાય છે એ જ્યારે નીચે ઉતરવાની શરૂઆત થાય ત્યારે આપણે થોડા આશ્વસ્ત થઈએ કે ચલો હવે છે એ થોડું પરિસ્થિતિ સામાન્ય છે. અત્યારે હાલ આપણી જે પરિસ્થિતિ છે એ ગ્રાફ વધતો છે, કેસો વધતા જાય છે, એટલે થોડી જ્યારે પરિસ્થિતિમાં થોડો ઘટાડો આવે અને થોડું વાલીને પોતાને વિશ્વાસ થાય કે હવે સંખ્યા ઘટતી જાય છે, મૃત્યુના આંકડા ઓછા થતા જાય, એવી થોડી આપણને અંજલિ મેડમ સાથે હું સહમત છું કે આ કંઈ હમણાં કંઈ પતી જવાનું છે અને કે 6-12 મહિનામાં કંઈ આની રસી શોધાઈ જાય એવું હાલ સુધી તો આપણને એવો વિશ્વાસ છે નહીં, એવું થશે નહીં. તો એના માટે ઓનલાઈન શિક્ષણ જ્યાં પોસિબલ હોય ત્યાં લે. મોટા બાળકો માટે 10મું અને 12મું ધોરણ છે એ જરૂરી હોય છે, એ બાળકો ચોક્કસ ઓનલાઈન શિક્ષણનો ઉપયોગ કરે, એપ્સનો ઉપયોગ કરે, એ સિવાય સરકારની જે ટીવી ઉપર શો છે એ પણ જુએ. મોટા બાળકો માટે યોગ્ય છે, એમણે મહેનત કરવી જોઈએ, પરંતુ પ્રાઇમરી માટે છે ને એ કદાચ કોઈ બહુ મોટો ફરક નહીં પડી જાય. બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરીને જો શિક્ષણ 1-2 મહિના નહીં મળે તો એનાથી કશો જ ફેર નથી પડી જવાનો. એટલે મોટા બાળકો એ પોતે પોતપોતાના પ્રયત્નથી ભણી શકે છે, નાના બાળકોને થોડું ધ્યાન રાખવાની વધારે જરૂર છે. અંજલિજી, ભાગવતજી ઓર ધર્મેશભાઈ, તમે અમારી સાથે જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર. તો અત્યારે કોરોનાના કહેર વચ્ચે બાળકોને શિક્ષણ પહોંચાડવા માટે સ્કૂલ સંચાલકો અને સરકાર પણ ચિંતિત છે અને સ્કૂલ સંચાલકો તૈયાર પણ છે, પરંતુ જોખમ વચ્ચે શિક્ષણ કેવી રીતે પહોંચાડવું તેને લઈને વાલીઓ ચિંતિત છે. ત્યારે જોવાનું રહેશે કે નક્કર કયો રસ્તો બહાર આવે છે. અત્યારે આપશો રજા. નમસ્કાર.